برحمتك يا أرحم الراحمين. بأواز بلند صلوات. ایک اور صلوات جناب فاطمۃ الزہرا صلوات اللہ وسلام علیہ نے حج جو کرتا امام حسین علیہ السلام نے آج شب شہادت چھے بی بی نے ایک بآواز بلند صلواتی حج جو موقع جی رات نو اپنے انتظار ہو تو یہ ابھی کے شب عاشور قیامت نی شب ایوی شب کہ کائنات نی خلقت پہلا کوئی نتی جوئی انہیں نہ پچھی کوئی نہیں جوئی جسن 61 ہجری ماں جے بناو بینو چھے کربلا ماں ای نہ کوئی جوئیو چھے نہ پچھو جووا سے آج نی شب بدا انہیں امید ہوئی چھے کہ آپ نے ابا عبداللہ نی بارگاہ ماں ہوئی کربلا معلہ ہوئی امام نے سلام پیش کرتا ہوئی امام نے تعزیت تسلیت پیش کریے پن ایک عالم دین کہے چھے کہ ہوں آج نی رات کربلا معلہ پہنچو چھوں امام نے بارگاہ ما سلام کہیرو نے اکھی رات ذریعے مبارک نے پکڑی روتو روتو ایک وقت ایوو آئیوو کہ ماری جراک آنکھ لاگی گئی بیسی جائی چھے امام نی بارگاہ ماں نے اینی آنکھ لاگی جائی چھے خواب ماں جوئی چھے ذریعہ مبارک نہ سامنے کہ ذریعہ مبارک صاحب خالی چھے کوئی مانس دیکھا تو نہ تھی شب عاشور چھے پن کوئی دیکھا تو اے وہ نہ تھی دربان چھے جے صاف کروا وارو صفائی کری رہی ہو چھے تو انہیں پوچھے چھے کہ آجے کیم کوئی نہ تھی دیکھا تو کہ تنہیں خبر نہ تھی آجے شب عاشور چھے تو کیا سب شب عاشور چھے اتلے تو آپ نے آئیوہ چھے ابا عبداللہ پاسے کہ نہیں آج نی رات ای رات ہتی کہ چھلی رات ای پوتا نی بین ساتھے پسار کہی رہا تھا تو آجے ابا عبداللہ انی پوتا نی تربت نی مکین نے جناب زینب سلام اللہ علیہ نی زیارت واسطے شام گیا چھے عجب نہیں کہ جناب زینب سلام اللہ علیہ نی بارگاہ ماں عبداللہ پوتے گیا ہوئے آج نی رات نی 40 ماں جناب زینب سلام اللہ علیہ امام حسین علیہ السلام نی زیارت کروا سارو کربلا پہنچے چھے خدا وند پاک نی بارگاہ ماں دعا گزارو چھو آج نی رات تھی کری نے کالے شام غریب آسو دی ایک بات یاد رکھیے کہ آپ نے کوئی پن ذاتی دعا نہ کری ذاتی اٹلے اپنی پرسنل دعا ہو کہ پروردگار منہ آکھا پیچھے منہ آکھا پیچھے منہ آکھا پیچھے منہ آکھا انہی بدلی ماں آپ نے شکر ادا کریے پروردگار نی بارگاہ ماں کہ خدایا تو من ایک ایوی آنکھ دیدو چھو کہ جے سوائے حسین نے کوئی نتی روتی اے وہ دل دیدو چھو کہ جے سوائے حسین نے کوئی اوپر روتو نتی خدایا تارو شکر ادا کرو چھو کہ تو منہ ایوی مانی کوک ماں تھی جنم دیدو چھو کہ جے ماری ماں بچپن تھی منہ علی حسن حسین نہ نارا سکار دیا تھی خدایا تارا پاسے ہوئی شکر کرو چھو کہ پروردگار تو منہ ایوہ ایمان آتے متمسک کرو چھو جے آل حسین ماں تھی چھے ایوہ شکر ادا کریے نے وارم وار ایک بھی جانے جہرے پن جوئی تو کھالی سلام نہ کر جو آج پچھی ہمرا پچھی کوئی نے سلام نہیں کرتا کوئی نے پن سلام نہیں کر جو جہرے پن ایک بھی جانے مڑو تو کیو اعظم اللہ اجورنا و اجورکم بمصابنا بالحسین کیم کہ آج یہ وقت ایوو چھے آج نی رات تھی کئی نے کالے شاہ میں غریباں سدی کہ کھالی مصیبت عظمہ نوج اپنی زبان اوپر ذکر ہو جوئے اینا پچھے اینا سوائے بھی جو کھائیں آپ نے زبان میں نہ ہوئی سلام آپ نے ایک بھی جانے کریے چھئے تو آپ نے ایک بھی جانے سلامتی نی دعا کریے چھئے آپ نے من نہ تھی تھا تو کہ آپ نے سلامت ریے ای رات نہ آپ نے دعا نہ کریے کہ آگ بھی جا کھیوی ریتنا مانا سلامتی نی دعا مانگے جارے میدان کربلا ماں زہران و لال تہے تیغ توانو چھے آج ہماری کوشش ہے کہ بیان وہ مختصر ہوئی آج ہماری کوشش ہے کہ مسائب وہ طویل ہوئی کیونکہ اکھو ورس
اپنے آ رات نے کھوپرے سے نے ای دعا گزارتا ہوئے سے کہ پروردگار کوئی غم نہ دینا سوائے غمے حسین کے تیرے ہوں خدا نی بارگاہ ماں پہلا آ نعمت نو شکر ادا کروں چھو تو بیان مختصر ہسے کوشش کریس پر مسائب ودھا رہے سے نے آجے بھائیو تتھا بہنو مارا بچاو ماری بہنو ماری ماں آجے رو آما کوئی کسر نہیں مکلو کیم کے این کہیں تم نے دیکھا تا نہ ہوئی پر زہرہ پوتا نا رومال تمہارا باجو ماں لئی آوی نے آنسو پوچھے چھے آنسو تمہارا زہرہ نا رومال نی شان نی شوکت بنی دیا چھے نے دعا گزارے چھے تمہارا حق ماں سورہ ہود نی آیت اوپر آپ نے تھوڑی گھنی چرچا کہہ رہا تھا جیتلی آپ نے وقت ساتھ دی دو جیتلی آپ نے توفیق ملی بقیت اللہ خیر لکم ان کنتم مؤمنین تمہارا واسطے بقیت اللہ امام زمانہ نی ایگزسٹنس تمہارا واسطے خیر چھے اگر آپ نے مؤمنین چھیے سوال یہ چھے کہ آج امام زمانہ کیا چھے کوئی میں نے جواب دیا امام زمانہ کیا چھے آج کیا چھے غیبت ماں چھے امام امر الہی تھی غیبت ماں چھے ہوں سلام پیش کروں چھوں اپنا علماء کرام نے کہ جے آپ نے سکھائے رہا چھے کہ غیبت نو مطلب سو چھے علماء کرام اموک مختصر کتابوں جے امام زمانہ نشان میں لکھانی چھے علامہ زیشان جواد زیشان حیدر جوادی مرحوم علی اللہ مقامہ نقوش عصمت ما بیان کرے چھے آیت اللہ العظمہ صفی الکل پیغانی اینی پتانی کتاب جمال منتظر ما بیان کرے چھے نے آغا صدر اینی پتانی کتاب المہدی ما بیان کرے چھے کہ غیبت نو ڈیفینیشن سو چھے غیبت اللہ سو علماء بیان کرے چھے غیبت بے جاتنی ہوئی چھے ایک غیبت شخصی چھے ایک غیبت شخصیت چھے ویکتی شخص نے کہے بھائی ویکتتا شخصیت نے کہے بھائی گجراتی ماں پرسن شخص نے کہے بھائی جے مانسو اردو تھی واقف نہ تھی ایلو کا واسطے پرسن انگلیش ماں پرسن کے فرنچ ماں سو کے سو پرسون پرسون ہے پرسنالیٹی جے تمہاری شخصیت چھے جے تمہیں چھو غیبت شخصی اتلے کہ مارا امام مارا سامے حاضر نہ تھی جسمانی طور اوپر یہ غیبت مچ ایک بھی جو انہوں مطلب ہی تھا ہی چھے کہ رسول جار سدی مکہ ماں ہتا تو مدینہ وارا واسطے غائب ہتا امام جعفر صادق صلوات اللہ و سلام علیہ مدینہ ماں جار سدی ہتا تیار سدی کوفہ نا رہواسیو واسطے غائب ہتا ای غیبت شخصی ہے لے پرسنلی امام غائب چھے شاعر بہت خوب انداز ماں کہے چھے شب عاشور چھے شعر نہیں کہے وہ جو یہ پر خالی سمجھاوا سارو کیوں کہتے ہیں سبھی روح رواں پردے میں ہیں کیوں کہتے ہیں سبھی روح رواں پردے میں ہیں آنکھوں پہ پردہ ہے وہ کہاں پردے میں ہیں ای پردہ مانا تھی اپنی آنکھوں ماں پردہ حائل چھے کہ اینا تھا کہ اپنا امام اپنے دیکھا تھا نہ تھی شب ہجرت رسول جائی چھے ہجرت کرین مکہ تھی مدینہ طرف مانسوں نی آنکھوں میں تھی اوجل چھے پن جے نفس رسول چھے انہیں خبر چھے کہ رسول کیا چھے اکھالی ایک نانا نانا ایگزامپلز آپ ہی دیشو
ہم نے اپنے جو ہی غیبت شخصیت تمہارا ماں گھنا بدا ایمانا سو ہسے ایمہ تھی کوئی ڈاکٹر ہسے اپنی کمیونٹی منہ تھی تو تھائی کوئی ڈاکٹر ہسے کوئی انجینئر ہسے کوئی فلا ہسے کوئی پن پروفیشنلی تمہیں مارا سامے چھو پن تمہاری شخصیت مارا سامے نہ تھی میں نے خبر نہ تھی تمہارا کپاروں پر لکیلو نہ تھی کہ تمہیں انجینئر چھو کہ ڈاکٹر چھو سمجھ پڑی کہ شخصاً تمہیں مارا سامے چھو پن شخصیتاً تمہیں مارا سامے نہ تھی تمہاری شخصیت ماری آنکھوں تھی اوجل چھے میں نے خبر نہ تھی کہ تمہیں چھو ڈاکٹر پن تمہارو ایک ٹائٹل چھے تمہارا پاس ہے હું તમારે નામથી ઓળખું છું, તમને તમારા બાપના નામથી ઓળખું છું, તમે ક્યાં રહ્યો છો એ મને ખબર છે, પણ મને એ ખબર નથી કે તમે કોણ છો. ઇમામે જમાના પણ આપના સામે એવી જ રીતના છે, ઇમામ છે પણ આપને ઇમામને ઓળખતા નથી કે આ ઇમામ છે. ઇમામની ગઈબત બે જાતની છે, ઇમામ શખ્સન પણ ગઈબતમાં છે ને શખ્સિયતન પણ ગઈબતમાં છે. આપણે ઇમામે જમાનાના હવાલાથી જ્યારે જોઈ છે તો એની મિસાલ એવી છે કે જ્યારે કુરાને મજીદના સહારાથી હું બોલું છું, કુરાને મજીદમાં જ્યારે ખુદાવંદે કરીમ જનાબે યુસુફનો જિક્ર કરે છે કે ઘણા વર્ષો પછી જનાબે યુસુફને એના પોતાના સગા ભાઈઓ મળવા આવે છે. યુસુફ સામે ઊભા છે પણ ખબર નથી કે આ નબીઉલ્લાહ યુસુફ છે. આટલું મોટું ફરક છે આપણામાં. એક્ઝામ્પલ સાથે કહું છું, ઇમામની મારફત બહુ જરૂરી છે ભાઈઓ. આજે જે છેલ્લું મેસેજ છે મારું, ઝિયારતની મજલિસમાં ઇન્શાઅલ્લાહ કન્ક્લુઝન આપશું, પણ જે છેલ્લું મેસેજ છે કે ઇમામની મારફત આપણે હાસિલ કરીએ. મમ્માત વ મન લમ યારિફ ઇમામ ઝમાનિહી માત મીતતન જાહિલિયા, કે જે માણસ પોતાના જમાનાના ઇમામને નથી ઓળખ્યો એ માણસ જાહિલિયતની મોત મરે છે. જાહિલિયત ઈ જહાલત ન કહેવાય, જાહિલિયત આ ઇગ્નોરન્સને ન કહેવાય. જાહિલિયત નો મતલબ ઈ કે રસૂલના જમાનાથી પહેલા જે માણસો મુશ્રિકીન હતા ઈ લોકોની મોત ખુદા ન કરે આપણે થાય. તો ઇમામની મારફત જેટલી થવી ઓછી છે, જેટલી આપણે ઇમામની મારફત થતી હોય ઈ ઓછી છે. એક રિવાયત આપને મળે છે, ઇમામ અબી જાફર ઇમામ મોહમ્મદ અલ બાકર સલવાતુલ્લાહ વ સલામુ અલયહી, એ કહે છે કે એક વખત ઇમામ મોહમ્મદ બાકર અલયહી સલામ એના પોતાના એક સાથી સાથે મસ્જિદ નબવીમાં દાખલ થાય છે ને જોવામાં આવે છે વન્નાસુ યદખુલુના વ યખરુજુના, જ્યારે માણસોને જોઈ છે કે આવે છે ને જાય છે. ઇમામે બાકર ઊભા છે, જોતા રહીએ છે કે માણસો આવે છે ને જાય છે. ઈ એના સાથીને કહે છે, સલિન નાસ હલ યરૌનની, આ માણસોને પૂછો આ લોકો મને જોઈ રહ્યા છે કે નથી જોતા. તો ઓલો જે ભાઈ છે એ બધાને કહે છે, તમે જો છો ઇમામને, અરાઈતુ અબા જાફર, અબા જાફર ને તમે જોઈ શકો છો? યકુલુ લા, જવાબમાં કહે છે ના આપણે નથી દેખાતા. વો હુવા વાકિફુ હત્તા દખલ અબુ હારૂન અલ મકફૂફ, એ લોકો એ જગ્યાએ ઊભા છે જ્યાં માણસો આવે છે ને જાય છે, દાખલ થાય છે નીકળે છે, તો ત્યાં અબુ હારૂન અલ મકફૂફ કરીને એક માણસ આવે છે. ઇમામ કહે છે, સાલ હાદા, એને સવાલ કર કે એ મને જોઈ છે? હલ રાઈત અબા જાફર, અબુ મકફૂફ આંદ્રો છે બાય ધ વે, એને કઈ નથી દેખાતું, સહારાથી ચાલે છે. તો એ જવાબમાં કહે છે, અલયસ હુવા બિકાઇમ, કાલ વમા ઇલ્મુક, કેવી રીતે પોસિબલ છે કે હું કાયમ ને ન જોઉં, આપના જમાના ઇમામ ને હું ન જોઉં? આંદ્રો છે, એને દેખાતું નથી. એને જવાબમાં કેવું જોઈએ કે મને નથી દેખાતા એમાં? જે માણસો પાસે આંખો હતી એ નતા જોઈ શક્યા, પણ જેના પાસે આંખો નહોતી એ કહે છે કે કેવી રીતે પોસિબલ છે કે કાયમ ને ન મહેસૂસ કરું, ન જોઉં?
કેવી રીતે તમે ખબર પડી? કેવી રીતે મને ખબર ના પડે કે અહીંયાથી મને એક નૂર સાતે દેખાય છે? સવાલ એ ઉભો થાય છે કે ઈ કઈ આંખોથી ઈમાનને જોઈ છે, આ બે આંખ કે દિલની આંખ? દિલમાં જ્યારે ઇમામની મારફત હશે ત્યારે જ આપને ઇમામ દેખાશે. પછી જ્યારે આપને ઇમામને ઓળખી જાય છે ત્યારે આપને ઇમામને કહી શકીએ મૌલા અલ અજલ. જ્યારે ઇમામ આવી જાય ત્યારે આપણે ઇમામના હાથમાં જઈને કહી શકશું હાઝા બૈઅતુન અલા ઉનુક ફી ઉનુકી, કે મારી ઉનુક મારી ગરદનમાં જે બૈઅતુન ભારત હું તમને આપું છું, તમે તમારા હાથમાં બેઅત, પણ હું ઓળખું નહીં ઇમામને તો હું કેવી રીતના કહીશ? ને ઇમામને ન ઓળખવાથી જ આપને બધા પ્રોબ્લેમ્સના સામના કરવા પડે છે. ને જે ગઈકાલે હું હદીસ બયાન કર્યો હતો ગરબલન ને ગરબલન, ઇમામ ત્રણ વખત કહે છે કે તમે છાંટવામાં આવશે, એનું કારણ છે. એક બે વાક્યા હું બયાન કરીશ પછી મારા પાછા ટોપિક ઉપર આવીશ, કે ગઈકાલનું મુખ્તસર જે હું કીધો હતો જે મારા અશરાથ રિલેટેડ છે એના ઉપર આપણે થોડી ઘણી ચર્ચા કરશું. આગાય બાબાઈ એનો એક આલિશાન વાક્યો મળે છે આપણે. જો આજે આપણા પાસે છેલ્લી રાત છે, જેવી રીતના હોર પોતાની તકદીરને આજની રાતમાં બદલાવી દીધું, અગર આપણે પણ આપણા દિલોની અંદર એક મોટું રિફોર્મેશન કરીએ તો કદાચ આપણે કામયાબ થઈ જાય. કદાચ કહું છું કામયાબ થઈ જશો, ને ખુદા કરે ને એવું થાય. આગાય બાબાઈ પોતાની મસ્જિદમાં નમાઝ પઢાવતા હતા, ઇમામ હતા, પેશ નમાઝ હતા. અચ્છા, એ વાક્યો મને કોઈ પૂછશે ક્યાંથી મળ્યું? આયાતુલ્લા દસ્તગૈબ ની કિતાબ માંથી મળે છે. એ દસ્તગૈબ જેના બારામાં ઇમામે ખુમૈની ખુદાવંદે કરીમ એને કરવટ કરવટ જન્નત નસીબ કરે, એ કહે છે હુવા મુહદ્દિબુન નુફૂસ વલ અખલાક, કે એ માણસ આયતુલ્લા દસ્તગૈબ કહું છું વાત, આયતુલ્લા દસ્તગૈબ ની કિતાબો વાંચી એવી રીતે મહેસૂસ થાય છે કે આ એક મુહઝબ તમીઝ તહેઝીબ, કેની તહેઝીબ, કેની તમીઝ? નફૂસ પોતાના નફ્સ ની તહેઝીબ અને એના અખલાક ને ઉપર કરવા સારું એનાથી સારી કિતાબ કોઈ નથી. પછી ઇમામ ખુમૈની કહે છે તમારી પોતાની ઔલાદને આ કિતાબ દઈ, આ કિતાબ આયતુલ્લા દસ્તગૈબની કિતાબો, એક માઆદ લખ્યા છે આયતુલ્લા, એક કિતાબ ગુનાહાને કબીરા ગ્રેટર સિન્સ, એ કિતાબો લખવામાં આવી છે. એ કહે છે કે તમે આ કિતાબો બચ્ચાઓને આપો. જે માણસો કહે છે ને બચ્ચાઓ આપનું નથી સાંભળતા, બચ્ચાઓ આપનું નથી માનતા, આજની જમાના આજનો જમાનો જમાનામાં કઈ ફરક નથી, આપણામાં ફરક આવી જાય છે કે મજાલ નથી મારા બચ્ચાની કે મારી વાત ના સાંભળે, મજાલ નથી કે મારી વાત ના સાંભળે. ને અગર નથી સાંભળતો તો પહેલા મને પોતાને એને આંગળી આમ કરતા મને ત્રણ આંગળીઓ મારા તરફ કરવી પડશે કે મારામાં કઈ ખોટ હતી કે આ બચ્ચો મારી વાત નથી સાંભળતો. એ સવાલ ક્વેશ્ચન માર્ક છે, તો મારા વાસ્તે મૂકું છું, તમે વિચાર કરજો ને પોતપોતાને જવાબ દે. તો આયતુલ્લા દસ્તગૈબના બારામાં ઇમામે ખુમૈની આ કહે છે કે તમે તમારા બચ્ચાઓને આ કિતાબો આપો કે એ વાંચે, ના કે વોટ્સએપ, ના કે ટ્વિટર, ના કે ફેસબુક, ના કે આ મોબાઈલની બુક ડાઉનલોડેડ બુક્સ, ઇ બુક્સ નહીં. હકીકતમાં જે ચોપરા હોય ને ખોલી ખોલીને વાંચી વાંચીને આમ કરી કરીને જે ફરાવતા હોય આપણે, એ કિતાબો આપો. એમાં ફાયદો છે, ઓલામાં નુકસાન છે. તમે મને નહીં કહેજો કે આ નહીં આ કમ્પ્યુટરમાં આ મળે છે ને આ મળે છે, ના મને આની કોઈ ઓલું નથી, મને આ કિતાબ જોઈએ છે જે હાથમાં છે મારે, એ કિતાબની વાત કરું છું. આ વાક્યો આયતુલ્લા દસ્તગૈબે લખશે, બે વાક્યા છે બંને આ જ કિતાબ. એ કહે છે આવા ભાઈ આવે છે પોતાની નમાઝ પઢાવવા દરરોજ, રેગ્યુલર પેશ નમાઝ જે પણ હોય અહીંયા ના, એ તો નથી હમણાં સફર ઉપર છે, પણ એ દરરોજ આવે નમાઝ પઢાવવા અહીંયા આવેલા બાબાઈનું પણ એ જ. એ જયારે આવે ત્યારે મસ્જિદ ખાલી હોય એને ખબર ન પડે કે મારા પાછળ કેટલા માણસ નમાઝ પડે છે. એ આવે મુસલ્લા ઉપર બેસી જાય, પાછળ માણસ ઉભા થાય, અઝાન થાય, અકામા થાય, જમાત થાય, પતી ગઈ નમાઝ. નમાઝ પડીને એ આગા પોતાના મુસલ્લા ઉપર બેઠા હોય, માણસો બધા તસ્બીહાત નવાફિલ પડીને જાતા થાય. અમુક માણસો હોય છે વાજિબાત અદા કરીને ચાલતા થાય,
અમુક માણસો છે જે મુસ્તહાબાત હોય તાકીબાત કુરાને તિલાવત એ કરતા હોય ને પછી જાય આલમે દીન બેઠા છે જ્યારે આવ્યા ત્યારે કોઈને ન જોયા જ્યારે નીકળ્યા તોય કોઈ દેખાતું નથી એવી હાલત છે આગા બાહભાઈની એક વખત આવા બાહભાઈ મોડા આવે છે મસ્જિદે ઇન્સાન છે મોડું થઈ ગયું જ્યારે આવ્યા મસ્જિદની અંદર દરવાજો ખોલ્યા હમણાં માણસોનું ફેસ બધું મહેરાબ તરફ છે બધા આમ બેઠા કોઈને ખબર નથી આવા પાછળ આવ્યા છે એ ખાલી જોયા ને એના દિલમાં ખાલી આટલી વાત આવી અલ્લાહ આટલા બધા માણસોને હું નમાઝ પઢાવું છું આટલા બધા માણસો મારા પાછળ દરરોજ નમાઝ પઢવા આવે છે આ ખાલી વિચારનું આવું દરવાજો બંધ કરે છે બૂટ પહેરીને પાછા ન પડાવ્યા નમાઝ દાખલ ન થયા એ પાછા ગયા એ ઘરે જાય છે ગાલેબન મગરબેનનું ટાઈમ હશે માણસો તો વધારે નહીં ખોભરે ને પેશ નમાઝ ને કોઈ પણ મુત્તકી પરહેજગાર માણસ આવીને નમાઝ પઢાવી દીધું જમા ખતમ થઈ ગઈ ચાલ્યા ગયા બીજા દિવસે સવારના આગા બાબા એ દેખાતા નથી ઘરમાં જયારે સવાલ થાય છે કે આગા ક્યાં છે તો કે છે કે આગા તો એનો બિસ્તરો બાંધીને એ સફર કરવા નીકળી ગયા છે ગામ મૂકી ગયા છે અજબ પહેલો એ પોતાના દિલને સુખીદા કે આટલા બધા માણસો મારા મગજમાં હમણાં થોડીક વાર વાસ્તે એવું આવે કે આટલા બધા માણસો તમારી આ બધી તકરીરો પામાલ ખુદા ન કરે કે એવા વસવસા શેતાન દિલોમાં નાખે ને એવી રિયાકારી આપણા દિલોમાં હોય આજે મને ખબર છે 2022 માણસો હશે અહીંયા ઉપર નીચે બધું સાઈડમાં બધી જગ્યાએ પણ યકીન કરો હું મિમ્બરે રસૂલ ઉપર બેસીને કહું છું મારા લહેજામાં મારા અંદાજમાં કઈ ફરક પડવાનો નથી હું 6 જણની મજલિસોમાં પણ આજ મેમ્બર ઉપર બેસીને મજલિસ પહેરો છું એવો છું મને કાંઈ ફરક નથી પડવાનો હું તો ખાલી એ માનવા વાળો છું કે જ્યાં મને ખુદા મોહમ્મદ અને આલે મોહમ્મદ મોકો આપે છે તો હું ઝિક્ર અહલે બૈત કરવા જાઉં એ મારો મકસદ છે પણ ખુદા ન કરે કે એવું મગજમાં આવે મને આગાય બાબાઈ પાસેથી મને આ મોટામાં મોટું લેસન મળે છે એ કહે છે કે ના મને આટલા બધા માણસ પાસે હમણાં થોડીક વાર વસ્તે એના મગજમાં ને એના દિલમાં ઈગો ઈગો કયો ને તમે એગો ઈ આવ્યો ને એ કે ના હું નહીં પડાવ નમાઝ મૂકી દીધા ચાલ્યા ગયા એની ઘરવાળી કહે છે કે ભાઈ આ તો કરબલા ગયા છે અમને કરબલા એ વિચાર કર્યા કે હું ક્યાં જાઉં એ કહે છે કે હું એવી જગ્યાએ જાઉં કે જ્યાં માણસો મને કોઈ ઓળખતો ન હોય હું એવી જગ્યાએ જાઉં કે મને કોઈ આપની જબાનની વાત કરું છું લેમેન જબાન જે આપના નોર્મલ કોઈ મને ભાવ ન પૂછે મને કોઈ કહે નહીં કે તું કોણ છું હું આવી નોર્મલ જિંદગી પસાર કરવાય કરબલાએ મોહલ્લા આવે છે કરબલાએ મોહલ્લામાં નમાઝ પડે છે હમણાં બીજા મુત્તકી પરહેજગાર ઉલમાએ કરામ છે જે જોઈને ઓળખી જાય કે આ માણસ વાકયાન હકીકતન આલમે દીન છે એના પાસે આવે છે કે છે કે આવા તમે ક્યાંથી હું બાબાથી છું ક્યાંથી આવો છું અહીંયાથી આવું છું શું કરવા આવ્યા છું બસ આમ જિંદગી પસાર કરવા આવ્યો છું તમારાથી કામ છે કરશો હા કરશું શું કામ છે એ હા કરશું આપણે કામ તમે કયો કે અહીંયા આપણું એક નાનું ગામડું છે ત્યાં આપણે મુબલ્લિગની તબલીગ કરવાની કોઈ રેસિડેન્ટ આલિમની જરૂર છે તમે જશો એ આટલી મોટી જમાતમાં પઢાવવા વાળા માણસ કે હા હું જઈશ બીજું સ્ટેજ પોતાના ઈગોને ક્રશ કરે છે કે હું જઈશ વાંધો નથી ત્યાં ગયા નાની જમાત છે માણસો છે નમાઝ પઢાવે છે બધું કરે છે ને તમે જોયા છો ને કે જુમાના દિવસે એક લાકડું પકડીને માણસ ખુતબો દેવા આવે છે ઓલમાય દીન એ લાકડાને બીજું ફલસફો છે કોઈ આમ જ લાકડું પકડી નથી ઉભા રહ્યા એનું કારણ છે મોકો નથી કહેવાનું પછી ઇન્શાઅલ્લાહ કેમ લાકડું પકડીને ઉભા છે એ લોકો એ પણ સવાલ છે કોઈ બહારનો માણસ આવી જાય ને બચ્ચાને પૂછે તો બચ્ચાને ખબર હોવી જોઈએ કેમ ખેર ઇલાકો પકડીને ખુદબો દેતા ગયા એ કે છે ભાઈઓ આજ પછી તમે અલ અજલ ની દુઆ નહીં કરજો કેમ કે આપણે તૈયાર નથી ઇમામે જમાનાને સ્વીકારવા વાસ્તે આપણે તૈયાર નથી એને રિસીવ કરવા આપણે તૈયાર નથી આપણે હજી તૈયારી કરવાની છે પણ મહેરબાની કરીને આજ પછી અલ અજલ નહીં કહેજો ઇલાકો પકડીને ખુતબો દે છે જુમાનો ને પ્રેસિડેન્ટ સાહેબ પહેલી સફ વાળા જે હોય ને એ બધા હોદ્દેદારો ને લગભગ જમાતના વડીલો ને એ હોય હું અહીંયા ની વાત નથી કરતો હું જનરલ વાત કરું છું તો એ ઉભા હતા કે સ્ટોપ ઇટ બંકર તું જાણી કરીને આપણે કહે છે
કે ઇમામે જમાના નહીં આવે કેમ કે તને ખબર છે કે આપનો ખુમ્સ તમને આપી આપણે જ્યાં સુધી ઇમામ આવી જાય તો પછી ખુમ્સ કોને જશે ઇમામને ડાયરેક્ટ એ કહે છે ના એવું નથી એ કે ના ના તમે લોકો મુલ્લાઓ બધા નકામા છો ઓલો જ લકડો પકડી અને મારી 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 મસ્જિદથી બહાર કાઢવામાં આવ્યું એ કહે છે કે એવું કઈ નથી ભીખ માંગે છે ના એવું કઈ નથી મકસદ બીજું છે મારું કહેવાનું ના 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 તમે લોકો બધા ચોર છો ઓલમાને બારમાં તો આજે પણ બોલાય છે એવું નથી કે પહેલા બોલાતું તું હમણાં પણ બોલાય છે આ બધા ચોર છે હું કોને આ પાઘડી વાળાને શું ખબર છે અસ્તગફિરુલ્લાહ મારી મારીને મોકલી દીએ છે ઘરે મગરબનો ટાઈમ આવ્યો બીજો કોઈ આવીને નમાઝ પઢાવી દીધું પણ એનાથી પહેલા ઝોહરૈન અને મગરબૈન વચમાં આખી મસ્જિદને પાક કરવામાં આવ્યું કે આ માણસ કાફર છે આ મસ્જિદ આપણી નકામી નજીસ કરી નાખ્યો છે એને પાક કરો આખી બપોર મસ્જિદ પાક થતી રહી એનો મુસલ્લો એનું બધું લઈને રાતના ઈશાની નમાઝ પછી એના દરવાજાને નોક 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 કરે છે નોક કરી ઓલો આગળ દરવાજો ખોલે છે એનો મુસલ્લો એના સામે ફેંકે છે ખાલી ફેંકતા નથી એને બે થપાટ મારીને બહાર જાય છે કે તું ચોર છો તું આવ્યો કેમ આપણા પાસે તું ગુમરાહ કરવા આવ્યો છો આપણી કોમને આવી હાલત હતી આગા બસ માર ખાઈ લીધા દરવાજો બંધ કરી લીધા અડધી રાતના પાછો ઓલો આવ્યો થોડીક વાર વટાણી પાછો આવ્યો એ આવે છે ને દરવાજો ખોલે છે હજી એક બે ગાળ દઈને મારીને પાછો હમણાં એ આટલો થાયકો પ્રેસિડેન્ટ ત્યાંનો એ થાકીને જાય છે ઘરે સુવે છે સુઈ જાય છે આગા પણ આરામ કરે છે લગભગ રાતના 3 વાગ્યા હશે અડધી રાત છે પાછો આવે છે આગાના ઘરે દરવાજો નોક કરે છે કોણ હું છું હમણાં બીએ છે કે હમણાં કેટલું મારીશ તું મને ભાઈ માફ કર તું જા પછી કહે છે ના ના આગા તમે દરવાજો ખોલો થોડીક વાર પહેલા સુધી તું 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 કરતો હતો હમણાં તમે જયારે બોલ્યો તો એને જરાક વિચાર્યું કે બીજું કઈ લહેજો છે એનું પણ આગા બીકણ બીએ એ દરવાજાના પાછળથી ઉભા રહીને દરવાજો ખોલે છે કે કોઈ મારે તો દરવાજાને મારે મને નહીં મારે એ દરવાજાના પાછળ જેવું જોયા કે દરવાજાના પાછળ છે એ પ્રેસિડેન્ટ સાહેબ એના પગે પડે છે કે મને માફ કરો મારાથી ભૂલ થઈ ગઈ કે શું થયું એ કીધું હું સુવા ગયો સપનામાં જોઉં છું કે આ જ મસ્જિદમાં માણસો ભેગા થાય છે આટલા બધા માણસો ભેગા થાય છે મને વિચાર કે મને જાણ કરવા વગર આ લોકો આટલા બધા ભેગા થાય છે શું છે બાબત શું છે કે ઇમામે જમાનાનો ઝુહુર થઈ ગયું છે હે ઇમામે જમાના આવ્યા ને આપણી મસ્જિદમાં આવ્યા છે હા આપણી મસ્જિદમાં આવ્યા છે એ જાય છે પ્રેસિડેન્ટ છે ને દરવાજો બધું રસ્તો માટે છે ને સાફ થાય છે એ આવીને બેસી જાય છે જ્યાં મિંબર ઉપર ઇમામે જમાના પોતે બેઠા છે ઇમામે જમાનાને જોઈ છે ઇમામે જમાનાની બાજુમાં આવીને બેસી જાય મોલા આવી ગયા તમે સારું કહેરા બહુ સારું કહેરા કે તું કોણ છો ભાઈ પહેલો સવાલ ઇમામ કે તું કોણ છો કે મોલા હું તમારો મુહિબ છું હું તમને ખબરતો હતો આટલા વર્ષો હું તમારા વાસ્તે દુઆ કરતો ના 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 મને તારા જેવા નથી જોતા શું કામ નથી જોતા શું ભૂલ થઈ ગઈ મોલા એક વાત કહું તને તું જે મકાનમાં રહે છે ને એ ગસબી છે એ તારો બાપ તારો દાદો કોઈ એના ભાઈનો હક ખાઈને ગસબ કરીને તમને બધાને વારસામાં દઈ દીધો છે આ હરામ છે ગસબી છે તું પેલા જા તારા મકાન વેચી પછી આવજે મારા પાસે ઓલો જાય છે નિંદર નિંદરમાં એટલું મોટું સ્વપ્ન પણ હશે એ જાય છે અને મકાનનો સોદો કરી આવે છે કે આ ભાઈ મકાન નથી જોતું મને લઈ જાઓ પાછું આવે છે આવા કે આખા મોલા કહે છે કે તું શું કામ કરવા આવ્યો છું એ કે મોલા બસ હું તમારા સાથે સામેલ થવા આવ્યો છું કે ના મારે તારા જેવા નથી જોતા કારણ કે તારી બાયરી છે ને એના સાથે જે નિકાહ તારા પણ હતા એ ગસબી છે હરામની છે તો એને જઈને તલાક દઈ આવ છૂટી કરે એની પહેલા કે મોલા કેમ કે હું કહું છું જે નિકાહ તારો પણ હતું એ ભૂલ હતી જા ફારિક કર એ જાય છે બાયરીને તલાક દઈ દે છે આટલી હજી મોહબ્બત છે એમાં વાસે હું બાયરીને તલાક દઈ દઉં પછી પાછું આવે છે કે છે એ બાયરીના કારણે જે તને બચ્ચા થયા ને હરામની ઓલા છે જા પોતાની તલવાર ત્યાં બચ્ચાનો ડોકાવડાવી નાખ મારી દે એ જયારે બચ્ચાની વાત કહે છે તો એ કહે છે કે વાકેન તમે જ ઇમામ છો એ શક કરે છે ઇમામ ઉપર એ કહે છે વાકેન તમે ઇમામ છો તમે આવા આવા હુકમ આપો છો ના ના તમે ઇમામ નથી તમે ખોટારા છો હે એ આલિમે દીન જયારે તને કહેતો હતો કે અલ અજલની દુઆ ન કર તું તૈયાર નથી તો એ સાચો કહેતો હતો
تمہیں لوگ کا تیار حجی نہ تھی اگر تیار ہو تو تمہاری اکھی زندگی پاک و پاکیزہ دامن میں ہوت تمہیں تیار نہ تھی آغا منے معاف کرو تمہیں کیوں کہ منے سو کروانو چھے آغا بہ بھائی آپ نے بدائی دعاو کرتا ہوئی چھے کہ یا اللہ وجعلنا من انصارنا وعوانے اے اللہ منے ان انصار ما شمار کر منے عوان ما شمار کر 313 سدی نو فگر پر منہ سامبھیرو چھو مانو کہتا کہ منے 313 ملک اللہ تمہیں کیا نے آ 313 کیا ہوں کیا نے آ 313 کیا 313 نہ بارہ ماں آغائے وحید خراسانی کہے چھے کہ آلو کا نہ ہاتھ ماں تلوار ہسے ایک تلوار نے آ تلوار اوپر علم نہ ہزار کلمہ لکھے لہسے اٹلو علم ہسے آلو کا پاسے ہوں کیا نے تو یہ کیا 313 میں جبوں چھے منے 313 تو بہت موٹی بات چھے بھائی یہ گورنر چھے جے امام نہ اپنا اینا غلامو نا غلامو نا غلامو نا غلامو ماں پڑھا بھی جائے تو اپنا واسطے غنیمت 313 آیت اللہ دستگئے پاشو بھی جو ایک واقعی بیان کر دی چھے یہ ایک مانس چھے شپ ماں بوٹ ماں سفر کرے چھے سفر کرتا کرتا اے وہ طوفان آئے وہ نا اینو بوٹ ٹوٹی جائے چھے ای لاکرانا ایک تختہ اوپر تیرتو تیرتو اس صحیح سلامت ایک کنارہ پر پہنچے چھے بہت شورٹ میں ہوں بیان کری سے موٹو واقعی ہو چھے پہنے شورٹ کرو چھو ای جائی چھے ہم نے کیا تھی یہ بات آئی بھی ای بات آیاں تھی آئی بھی کہ علماء کرام آیت اللہ دستغیب پاسے آوے چھے آیت اللہ دستغیب نے کہے چھے آغا آتمے میں نے کھالی اٹلو کیو آتران سو نے تیر مانسو کون چھے کیوا مانسو چھے ای کہے چھے ہوں آ کام نہیں کری شکوں پر ایک جن چھے کہ جے متقی انے پرہزگار عالم دین چھے آپ نے انے کیسو یہ عمال کرسے امام زمانہ نے ڈائریکٹلی سوال کرسے امام زمانہ پوتے کیسے انے کہ آ 313 کیوا مانسو چھے ای عمال کیوا کہ ترن دیوس روزو رکھوانو چھے آپ نے ای گارنٹی تھی کہ مارا پیٹ ماں کائیں حرام نو نتھی منے امام نے ملاقات کروا جاؤ چھے منے امام نے سوال کروا چھے تو ای روزہ رکھے چھے نے ترن رات انہیں جاگوانی چھے ای پہلی رات جاگے چھے مشکل تھی بولا آوے چھے بی جی سوار نماز پچھی کہ بھائی تمہیں امام مصد ملاقات تھی کہ نہ تھی تھی کالی بی جی رات تری جی رات نا ای مانس انہی نندر نے پکڑی نہ تو شکتو نے چھلی گڑی انہی آنکھ لگی جائی چھے مسلحت چھے ہم نا تری جا دیوہ سے جارے لوگ کا آوے چھے تو ای کہے چھے کہ ملاقات تھی کہ ملاقات تو نہ تھی پن میں نے سندیشو مڑی گیو میں نے میسیج مڑی گیو چھے کہ آ 313 کیوا چھے آپ نے تو ایوا مانا تھی ای سوال question mark تمہارا واسطے موکیس ای کہے چھے کہ ہوں ایک وقت جو چھو سپنا ماں جارے ای نندر آوی جائی چھے نے تو ای سپنا ماں دیکھائی چھے نے کہ ہاں ہوں ایک بوٹ اوپر سفر کرتو تو نے بوٹ طوفان نہ کر رہا ہے ٹوٹی جائی چھے مانو سو بیجا مری جائی چھے پن ہوں ایک لو بچی جاؤں چھو بچتا بچتا ہوں تختہ نہ سہارے ایک کنارہ اوپر پہنچی جاؤں چھو جے بھی ریتا ہوں کنارہ اوپر پہنچو چھو تو مانسو آوی نے منے مبارکی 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 آوی نے ہار پیڑا وی چھے جان بچا میں آئے بچو تو میں منے مبارکی آپ بچو شکریہ کہ نا نا مبارکی اینی نہ تھی مبارکی یہ کہ اپنا گام رانی اپنا گام نے ایک دستور چھے کہ آپنو بادشاہ جارے مری جائے تو بدہ ہے اہیاں آوے کنارہ اوپن ہے جے پہلو مانس کنارہ کروس کرینے جارے قدم رکھے چھے تو انہیں آپنو بادشاہ بنوانو چھے بیچارہ نے بیٹھا بیٹھا بادشاہ مری جائی چھے یہ کہے چھے ٹھیک بادشاہ بنی گیو چھوں بچی یہ کہنا بادشاہ کھالی نہ تھی بنوانو بادشاہ جے مری گیو نے انہیں ایک دیکری چھے انہا ساتھ انہیں لگن کروانا چھے کہ بیٹھا بیٹھا میں نے بادشاہ نہیں جمائی پن بنوانو مکو مڑے چھے ہوں جمائی بنی جائی چھے اوکے بدو تھیو تیاری تھئی بادشاہ بنے چھے بادشاہ بنے نہیں دیکری ساتھے لگن کرے چھے ای کیسے جارے ہوں آ روم میں جاؤں چھوں حجر عروسی نی اندر جے بھی زمان خبر چھے کہ ماری دلہن مارا باجو ماں سامنے بیٹھی چھے گنگٹ بند چھے ای زمانہ ماں گنگٹ ہوتا تھا آجے نہ تھی ای گنگٹ مانس جوتو پنو تو باپا ایکی دو باپا مو تارا واسطے آ چھوکری جویو چھو منے ساری لگے چھے تو بسم اللہ کر باپا مرحبا ای زمانو تو فوٹا پنو تا آجے تو خبر نہ تھی سو چھے
ખેર ઈ કહે છે કે બસ હું દરવાજો બંધ કર્યું હજી એક કદમ ઉપાડું છું ને નોક થાય છે કે ઇમામે જમાના આવી ગયા છે અને બોલાવે છે ચાલ ઈ કહે છે ઇમામને કે બે મિનિટ ખોબરે હું જરા મારી બાયરીને તો જોઈ લઉં સપનાની જે હૂરો હોય ને રાણી હોય તો વધારે રૂપારી હોય ઈ કે એને તો જોઈ લઉં થોડીક વાર મને દે કે હજી એક કદમ ઉપાડું ના ના ઇમામ તને બોલાવે છે કે છે ઇમામ હું આટલું વાર તમને ખબર તો તમે ના આવ્યા હમણાં આવ્યા છો જ્યારે આ ટાઈમ મારું છે ત્યારે તમે આવો છો ઇમામની આ વાત સાંભળીને જ્યારે ત્રીજા વખત વધારે છે ઇમામનો કાસિબ નોક કરે છે ઓલો દરવાજો પણ એ માણસ છે કે દરવાજો ખોલવા તૈયાર નથી કે છે કે બસ જ્યારે હું ગુંગટને હાથ લગાવ્યો ને મારી આંખ ખુલી જાય છે પણ મને ખબર પડી કે કેવા માણસો ખપે છે ઇમામને ઇમામને હંઝલા જેવા માણસો ખપે છે હંઝલાના લગ્ન થાય છે પહેલી રાત અહીંયા રસૂલ એને બોલાવે છે ગુસલે જનાબતની હાલતમાં છે ગસીલે મલાઇકા કહેવામાં આવ્યું ને ઈ વિચારમાં કે રસૂલે ખુદા મને હલમિન નાસરિન યનસુરોના કહે છે ઈ કહે છે કે હું જાઉં જનાબતનું ગુસલ કરવા કે મારા મોલાની મારા રસૂલની લબ્બૈક કહું ઈ જાય છે તરત જ રસૂલ એને કહે છે મરહબા ઈ જાય છે શહીદ થાય છે જોવામાં આવે છે કે એના વારમાંથી પાણી દોડાય છે માણસો કહે છે કે આ શું છે યા રસૂલલ્લાહ બાબા શું છે કે આ હંઝલા છે આ ગસીલે મલાઇકા છે આને મલાઇકા ગુસલ દીધું છે ખાલી મારી એક અવાજમાં ઈ પોતાની ઇબાદતને વાજિબાતને મૂકીને મને લબ્બૈક કહેવા આવે છે આપણામાં તાકાત છે આજે મારા ઇમામ અગર આવી જાય કે ભાઈઓ આવો હું તમારા સાથે આવી ગયો છું તો આપણે કેટલા છીએ કે આપણે ઇમામને કહી શકીએ કે મોલા મારું ઘર હાજર છે આવો મારા ઘરની હાલત શું છે મને ખબર છે મારી બાયરીને ખબર છે ઇમામને પણ ખબર છે પણ મારામાં તાકાત છે કે હું મારા ઇમામને લઈ જાઉં મારા ઘરે એકબીજા સાથે આપણે બાજીએ ને કે નામ એમાં મારા જ ઘરે આવશે તારા ઘરે નહીં આવે આપણા ઘરો એવા છે આપણા બચ્ચાઓ એવા છે કે આપણે આપણા બચ્ચાઓને ઇમામ સાથે મુલાકાત કરાવવા લઈ જઈ શકે ગઈકાલની જે વાત કે જિબ્રીલ 10 વખત આવે છે એમાંથી બે વાત જે મને લાગુ પડે છે હું કરીશ બાકીની વાતો પછી બીજા કોઈ વખત મૂકી દઈશું કે ઔરતો પાસેથી હું હયાને લઈ જઈશ આપની ઔરતો એવી છે કે હું કહી શકું મૌલા આ તમારી કનીઝ છે ઔરતના બારામાં જે સૌથી મોટામાં મોટી જિમ્મેદારી બાઈને જે ખુદાવંદે કરીમે દીધું છે આ છે હિજાબ આજના હિજાબો જો આપણે કેવા છે મિક્કી માઉસના હિજાબ ટોપી ઉતારીને હું કહું કે અહીં આટલા વાર દેખાવા જોઈએ કેમ કે આ નવી ફેશન છે તહેરાનમાં તમે જાઓ તો તહેરાનમાં બધાને આવીતા જોશો ઈરાન છે ને શિયા છે ને યાદ રાખીએ આખરુઝ ઝમાનમાં છેલ્લા જમાનાની અંદર સૌથી સારામાં સારો શહેર દુનિયામાં કુમ હશે ને સૌથી તબાહ બરબાદ શહેર તહેરાન હશે એક ગામના બે શહેર છે આપણે દુઆ દઈએ વલીએ ફકીહ રહેબરે મુઅદ્દમ ને ખુદાવંદ કરીમ એનો સાયો આપણા ઉપર સદા બાકી રાખે ને દુઆ દે ઇમામ ખુમૈની ને ઇસ્લામી ઇન્કલાબ પછી આપણા અંદર થોડી ઘણી અવેરનેસ આવી હતી કે આપણે ઈરાન ને ઇન્કલાબ ને જોઈને ઇસ્લામી ઇન્કલાબ ને ખુદા સલામત રાખ્યા આ લોકોને જોઈને થોડુંક આપણા અંદર હિજાબનું કોન્સેપ્ટ પેદા થયું હતું આજે કોમ આપણી પાછી પાછળ હટવા માંડે છે હિજાબના કોઈ ઠેકાણા નથી મસ્જિદમાં આવવું હોય તો હિજાબ માર્કેટમાં જવું હોય તો બેહિજાબી મસ્જિદમાં આવું છે જ્યાં તમને હિજાબ પહેરવાની જરૂર નથી બાઈઓમાં છો તમે બિસ્મિલ્લા અરે મસ્જિદ અને ઇમામ બારગાહ હું અહીંયાની વાત નથી કરતો અહીંયા મારી વાઈફ આવી નથી મને કોઈ કીધું નથી જોઈ નથી હું અહીંયાની વાત હું જનરલ વાત કરું છું ભાઈઓ બેઠા છે જે લંડનથી તાલુક રાખે છે જે લંડનમાં આવ્યા છે આ લોકોની વાઈફ પણ ત્યાં આવી હશે હું લંડનની વાત કરું છું હું મારા ગામની વાત કરું છું અમુક ટાઈમે આપણે પોતાની શરમ આવે દરવાજા ઉપર ઊભા રહેતા કે આ ભાઈઓ શું છે કેમ આવે છે આપની ઇમામ બારગાહની ને આપની મસ્જિદની સેન્ક્ટિટીની આપણે વ્યાધિ કરવાની છે સેન્ક્ટિટી એટલે પ્યોરિટીની
એનું એહતરામ આપણે બરકરાર રાખવું છે, એટલા સુધી બરકરાર રાખવું છે કે આપણામાંથી અગર કોઈ પર કોમ માંથી કોઈને મસ્જિદ ની અંદર કે ઇમામ બારગાહ ની અંદર ઇન્વાઇટ કરતા હોય, અહીંયા મને નથી ખબર થતું હોય કે નથી, લગ્ન થાય તો હું મારા પર કોમ ના ફ્રેન્ડ્સ ને બધાને બોલાવું, હિન્દુ હોય, જૂ હોય, ક્રિશ્ચિયન હોય, જે પણ હોય, બુદ્ધિસ્ટ હોય, બધા મારા રિલેશન છે, રિલેશન છે બારે રાખો, આપના સેન્ટર ની અંદર નહીં. આપનું સેન્ટર શબીહે ગુંબતે ઇમામે હુસૈન છે. અહીંયા મારા ઇમામ બારગાહની મારી મસ્જિદની અંદર કોઈ એવો માણસ નહીં આવવું જોઈએ કે જે નજાસતની હાલતમાં મારી જગ્યાને મારા મુસલ્લાને પામાલ કરી નાખે. પછી એ ખાલી નથી થતું, તમે ગુરુદ્વારા ગયા છો ક્યારે, ગુરુદ્વારા જોયા છો? ગુરુદ્વારો શીખનું જે ટેમ્પલ છે એના અંદર આપને જાય તો આપને લાઝિમન કહેવામાં આવે કે ચપ્પલ ઉતારો, તમારા તમારા માથા ઉપર રૂમાલ બાંધો. આપનું આ જે ખબર નથી, ગુરુ નાનકનું એક સંદેશ હતું આ લોકો વાસ્તે કે કોઈ આવે તો ગુરુદ્વારામાં આ બંધ કરીને આવે. આપણામાં છે એટલી તાકાત કહેવાની આ લોકોને? હાફ સ્લીવ્સ બાયરીઓ જેવી રીતે આવું છે, આવો આ તમારું સેન્ટર છે. ના, એ તમારું સેન્ટર નથી, આ આપણું છે, મને એને પાક રાખવાનું હક છે. ને પછી આ લોકોને ઇન્ફ્લુઅન્સ આપણા બચ્ચાઓમાં આવે છે. અરે આપણી દીકરીઓ અને આપણી છોકરીઓ જ્યારે સેન્ટરમાં આવે છે તો આ લોકોની હાલત એવી હોય છે કે ટાઈટ્સ પહેરેલી, હિજાબ નથી. કોઈ મને બેવકૂફ ન બનાવે કે મારું માથું ઢાંકેલું છે, પણ આખો શરીર કેવો છે તારું મને દેખાય છે. આ ટાઈટ્સ પહેરીને એન્કલ થી ઉપર અહીંયા સુધી પગ દેખાતા હોય, હિજાબની જાઓ તફસીલ વાંચો કે હિજાબનું મતલબ શું થાય છે. ખાલી વાળ ઢાંકવાનું હિજાબ નથી હોતું, તમારા શરીરને ન તાળો બીજા ના મહેરમને. પણ જ્યાં મોટી પ્રોબ્લેમ એ છે ને કે મને બારે બતાડવું છે કે હું કેવી છું, હું ત્યાં મેકઅપના આટા લગાડી લગાડીને હું જઈશ, જાત જાતની લિપસ્ટિક્સ ને આઈ શેડોઝ ને આ બધું મને આવડે છે, હા બધા નામ જાણું છું, એ બધા લગાડીને જઈશ બીજાના સામે ખૂબસૂરત. પણ જયારે ખુદા મને કીધું કે અલ્લાહનો રસૂલનો હુકમ શું છે, તમે ઝીનત કરો તો તમારા મહેરમ શોહર વાસ્તે, એના સિવાય બીજા કોઈ વાસ્તે નહીં. જયારે શોહર ઘરમાં દાખલ થાય છે તો આ ભાઈની હાલત જોઈને ઓળખાતી નથી હોતી મને કે આ મેરીજ છે કે બીજી કોઈ છે. આ હકીકત બયાન કરી રહ્યો છું. આ હિજાબ તો ઔરતો પાસેથી હયા લઈ લેવામાં આવશે. ઇમામે જમાનાને આવી બાઈઓ નથી જોતી. ઇમામે જમાનાનો આજે જ હું મુતાલો કરતો જોતો હતો તો આજે મારી નજર પડી એક હદીસ ઉપર કે ઇમામે જમાનાના 313 માંથી 51 બાઈઓ છે, એમાંથી 13 બાઈઓ જ સાવ ક્લોઝ છે. સયાને માશેતાનો જિક્ર થયો, ખાલિદ અહમસિયાનો જિક્ર થશે, મોકો મળશે ત્યારે કે કેવા કેવા કેવી કેવી બાઈઓ છે જે ઇમામના સિપાહી સારા. ઇમામને પૂછવામાં આવે છે કે આ બાઈઓનું કામ શું હશે, એ કહે છે જખમીઓની મરહમ પટ્ટી કરશે, ખાવાનું બનાવી દેશે આપણે બધાને. પણ ઇમામને કેવી બાઈ જોઈ છે આવી, અગર નથી તો પ્લીઝ આજે આપણે રિફોર્મ કરીએ, આજે આપણે વિચાર કરીએ. ઈરાન એક્ઝામ્પલ્સ કોઈ મને ના દે. પછી બીજું મિક્સ ગેધરિંગ, બે હિજાબીની ઇંતહા થઈ જાય છે. એક્ઝામ્પલમાં મને કહેવામાં આવે છે કે હજમાં પણ મિક્સ ચાલે છે, આપણે બધા સાથે મસ્જિદ હરામમાં ખાને કાબાના સામે જન ભાઈઓ બધા સાથે ચાલે છે તો અહીંયા મિક્સ ગેધરિંગ થાય છે તો પ્રોબ્લેમ ક્યાં છે તમને? એક્ઝામ્પલ જો. એટલે હું ગઈકાલે કીધું આ વસવસા નાખવામાં આવે છે માણસોના મગજમાં. આ બધા વસવસાઓ તૈયાર કરવામાં આવે છે, પ્લાન્ટેડ છે, આ બધા પ્રી પ્લાન છે, એનાથી આપણે બચવાનું છે. ને હિજાબ ખાલી ભાઈઓ વાસ્તે નથી, માણસો વાસ્તે પણ છે. ને માણસોનો હિજાબ વધારે હાર્ડ છે, પોતાની આંખોનો હિજાબ, ગુદ્દુ અબસારકુમ, તમારી આંખોને નીચે રાખો. આપને પોતાને નથી જોતા, દાખલ કરે. ને બીજી કન્ડિશન શું હતી? મર્દો સાથે રિલેટેડ કે મર્દોના દિલોમાંથી ગેરત ઉપાડી લેવામાં આવશે. જ્યારે મને કોઈ પણ તકલીફ નહીં થાય કે મારી બાયરી ક્યાં જાય છે, કેવી રીતના ચાલે છે, કેવી રીતના જાય છે, કોના સાથે વાતો કરે છે, ક્યાં મળે છે, બેસે છે, ઉઠે છે, મને કાંઈ તકલીફ નહીં, મારી ગેરત લઈ લેવામાં આવી છે.
માવતરોને એવી રીતના જોયો છું કે માવતરો આવીને કહે છે કે મારી દીકરી બહુ હિજાબી છે, એ કોઈ પણ ના મહેરમ સાથે મળવા તૈયાર નથી, મને ખબર છે એવી કોઈ તાવીઝ મને દો કે આ ના મહેરમ સાથે મળે તો એના લગ્ન થાય. હું કીધું કઈ નથી, આ કોઈ જગ્યા નહીં મળે, તફતો લાવવા મળશે ત્યારે હું તમને આપીશ આ તાવીઝ, મારા પાસે નથી. એવા માણસો છે. ને આખરું જમાની નિશાનીઓમાંથી છેલ્લી નિશાનીઓ બયાન કરી દઉં. રસૂલ ખુદા મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ રસૂલ ખુદા બયાન કરે છે, વૈલુન લી ઔલાદ આખર الزمان મિન આબાઇહિમ. હું પહેલા શરૂમાં કીધો ને કે મારો બચ્ચો મારી વાત નથી સાંભળતો, તો મારી ફરજ થાય છે કે હું મને પોતાને ચેક કરું કે મારો બચ્ચો કેમ આમ કર્યો. મારા દોસ્તારો પાસે એક વાક્ય બયાન કર્યો, જલ્દી બયાન કરી દઉં. આગાય મજલિસી, એના બાપા જ્યારે આગાય મજલિસી 5 વર્ષના હતા, એક બાઈ જાય છે, એના હાથમાં માટકો છે, માટકામાં પાણી છે, ને એ આલા મજલિસી રમતા રમતા બચ્ચો છે, એ જઈને એ નિશાન કરે છે. જો આપણે ક્યાં બોલતા ગુલી ડંડા નહીં, ગુલી ડંડા નહીં, એ જાય છે ને પાણી નાખીને એને મટકાનો ઇશારો નિશાનો કરીને એ મટકાને તોડી નાખે છે, બાયરીનું પાણી ઢોળાઈ જાય છે. આ બાયરી આવે છે આગા મજલિસી પાસે, એના બાપ પાસે આવીને આગા મજલિસીને કહે છે, આગા તમારો દીકરો મારા ઉપર જુલમ કર્યો છે. આગા મજલિસી કહે છે, માફ કરજે, આપણે હોત તો બચ્ચો છે મૂકી દેને, કઈ નથી. ના, કઈ છે, બચ્ચો પણ ભૂલ કરતો હોય, 5 વર્ષનો ના બાલ્ય બચ્ચો, મુંબઈ પણ નથી થયો હજી, પણ ભૂલ થઈ છે તો હું મને ચેક કરું કે ભૂલ ક્યાં થઈ છે, મારામાં કઈ એવી ખોટ હતી ને ક્યારે હું કર્યો છું. અલ્લામા મજલિસી, સિનિયર મજલિસી, એ પોતે વિચારમાં, ઓલાને તો બધું કોમ્પન્સેટ કરી દીધા કે કેટલું નુકસાન થયું તારો મટકો, આ બધું હું તને ભરી દઉં છું, એ તો ગઈ, પણ સવાલ ઉભો થાય છે આ છોકરો કેમ આમ કર્યો. અલ્લામા મજલિસી એની પોતાની છાણબીન કરે છે, પોન્ડર, વિચાર કે મારાથી કયો એવો ગુનો થઈ ગયો છે કે જેના થકી આ મને ખુદાએ બતાવી રહ્યા છે. ઘણા બધા વખત તમે સાંભળ્યા છો ને, કાશ એ ઓલાદ નહીં હોવી હોતી તો, ઘણા માણસોને હું સાંભળ્યો છું, કાશ આ નજા નહીં હોત તો, આ મારું માથું નીચે કરી દીધું છે, કાશ આવી દીકરી મારી ન હોત તો, આ મારી જિંદગી ઇજ્જતની તબાહી કરી દીધી છે. સાંભળવામાં આવે છે, બધા સાંભળતા હોય છે. અલ્લામા મજલિસી વિચાર વિચાર કરતા ઈચ્છેલે બાકી જયારે જોયા કે મારાથી તો કઈ એવી ભૂલ નથી થઈ કે જે આ બાબત બહેની હોય, એ જાય છે એની બાયરી પાસે કે તું કે તારા પાસેથી ક્યાંય ભૂલ થઈ છે. એ પણ એક આલિમની માં, એક આલિમની વાઈફ, એ વિચાર કે ક્યાં મારાથી ભૂલ થઈ ગઈ, શું થયું છે. એ વિચાર કરતા કરતા એ કહે છે કે એક દિવસ એવું મને યાદ આવે છે કે હું કઈ સીતી હતી, મારા હાથમાં એક સુઈ હતી, બહુ સખત ગરમી હતી, મને કોઈ ચીજની જરૂર પડી તો હું મારા માના ઘરે ગઈ, બીજા કોઈના ઘરમાંથી એક પોમોગ્રેનેટ, અનાર, ડારમનું એક ઝાડ લટકતું હતું ને એમાંથી ડારમ, બહુ સખત ગરમી હતી, તો હું આ ડારમની અંદર સુઈનું નાખી, થોડુંક રસ લીધી ને મારા મોઢામાં નાખી. અલ્લામા મજલિસી કહે છે, બસ આજ તારો ગુનો છે કે જેના થકી મારો દીકરો આવો ગુના કર્યો. એ વખતે જયારે મજલિસી પેટમાં હતા. આપણે વ્યાધિ નથી, આપણે પોતાના બચ્ચાઓની વ્યાધિ નથી, આપણે ખેરખાઈ કરે છે દુનિયાના બચ્ચાઓની, પહેલા મારા યતીમને તો પાડું. એવું તો નથી કે મારો દીકરો મારા સામે જ યતીમની જિંદગી પસાર કરતો હોય. એટલે ચેરિટી બિગિન્સ એટ હોમ. હું મારા દીકરાને તો જોઉં કે મારા દીકરાને કેટલી જરૂર છે. એક ભાઈ છે ને કે પોતાના ધણી વાસ્તે દરરોજ, ધણી મરહુમ થઈ ગયો, એટલી મોહબ્બત હતી આ લોકોમાં કે ઈ બાઈ જ્યારથી ધણી ગુજરી જાય છે, ઈ જઈને બધાને ન્યાઝ, ગરીબોને એના દીકરાના હાથે, એક જ દીકરો છે, બચ્ચો છે, એના દીકરાના હાથે ઈ જઈને ગરીબને ખાવાનું ખવડાવે, એક તકનું ખાવાનું દે. દીકરો જોતો છે, જોતો રહ્યો કે આ માં મારી દરરોજ સારું સારું ખાવાનું બનાવે છે, પણ મને નથી ખવડાવતી, હું ભૂખ્યો મરું છું, મને નથી જોતી. આ બચ્ચો છે ને, બચ્ચો ખાવાનું લઈને જાય છે એક દિવસ બહાર, કહે છે આજે હું ગરીબ નહીં, તો આજે હું પોતે ખાઈશ. એ ખાઈ જાય છે, પેટ ભરી લે છે, સુકૂન વળે છે, ખાલી પ્લેટ લઈને પાછી મા પાસે આવે છે, માને કઈ નથી કહેતો કે કોને દીધો છે.
રાતના માસુએ છે ને ધણી એના સપનામાં આવીને કહે છે હું તમારો આભાર માનું છું, તમે જે આજે ખૈરાત કર્યા છો. એ કે ખૈરાત આજે કેટલા વર્ષથી હું કરું છું. એ કે જેટલા પણ વર્ષ કરી હોય તું મને કઈ નથી મળ્યું, આજે મને મળી છે બાત. આજે જે મારો બચ્ચો પેટ ભરીને ખાધો છે ને એ મને મળ્યું છે. આપણે પોતાના બચ્ચાઓની વ્યાધિ નથી, દુનિયાભરના બચ્ચાઓની વ્યાધિ કરી આપણે. Charity begins at home. એવું ન થાય કે રસૂલ ને કેવું પડે વૈલુલ લી ઔલાદી આખિર ઝમાના મિન આબાઇહિમ, કે વૈલ હોય ઈ બચ્ચા, વૈલુલ લિલ મુસલ્લીન ઈ જ વૈલ છે, વાય હોય ઈ બચ્ચા ઉપર આખિર ઝમાના, કે જે વાય કેમ છે એના બાપના કારણે, માવતરોના કારણે. કાલુ સહાબી પૂછે છે કાલુ અવા મિન આબાઇહિમ મુશરિકીન, શું છે કે આ લોકોના બાપ મુશ્રિક હશે? રસૂલ કહે છે નહીં, બલ મિન આબાઇહિમુલ મુસ્લિમૂન, કે નહીં આ લોકોના માવતર મુસલમાન હશે. તો પછી કેમ? લા યુઅલ્લિમુનહુમ શયઅન મિનલ ફરાઇઝ, આ લોકો એવા માવતરો હતા કે જે પોતાના બચ્ચાઓને નથી શીખાયેલા શરિયત શું છે. આંખ પૂછીને ચાલે છે, વાંધો નથી બચ્ચો છે કાલે મોટો થશે પોતમેરે શીખી જાય, પોતમેરે નહીં શીખે બચ્ચાઓને બેસાડી ને શીખાડવાનું છે કે શું હલાલ છે શું હરામ છે. પછી એવા પણ બચ્ચાઓ છે વઈદા અલ્લમુહુમ મનઉહુમ અન, એવા માવતરો છે કે જે બચ્ચાઓને શીખવું છે આ લોકોને ના પાડે છે, ના તારું કામ નથી, તું ચાલ મારા સાથે બિઝનેસ કર. એ બચ્ચો કે જે મને જવું છે ભાઈ, ના હમણાં નહીં, મનઉહુમ, આ લોકોને ના પાડવામાં આવે છે. પછી રસૂલ કહે છે ઇન્નહુ બરા ઇન્નહુ બરાઉ મિન્ની, આ લોકો મારાથી બહુ દૂર છે. વ અના બરીઉ મિન્હુ, ને હું આ લોકોથી બહુ દૂર છું. આસાન છે ભાઈઓ કરબલા વાળા ઉપર રોવું, પણ દરેક મસાઇબમાં દરેક મુસીબતમાં લેસન ન મળતું હોય તો મારી નજરમાં મુસીબત નથી. દરેક મુસીબતમાં એક લેસન મને મળવું જોઈએ, એક સબક મને લેસન હાસિલ કરવું જોઈએ. સહાબા કિરામની મુસીબતો આપણે પહેરા, કોઈ પાસેથી વફા મળે છે, કોઈ પાસેથી રિફોર્મેશન મળે છે, કોઈ પાસેથી રિપેન્ટન્સ મળે છે. ઔલાદની મુસીબતો જ્યારે બયાન કર્યા તો કોઈ પાસેથી ઇથાર દેખાય છે. જ્યારે ઓનો મોહમ્મદનું આપણે માતમ કર્યા છું ત્યારે આપણો મગજમાં હશે અલ્ટ્રુઇઝમ, કે જનાબે ઝૈનબ પાસે જેટલું હતું બધું દઈ દીધા. જનાબે ફરવાની જ્યારે મુસીબત આપને બયાન કરે છે એક માની યતીમ બચ્ચા સાથે, તો એ બચ્ચાઓમાં પણ આપણે સબક હાસિલ કરવાનો છે. આજે કોનું માતમ કરવું છે આપણે? આજે શબે આશૂર છે, શહદાય કિરામ ની છેલ્લી રાત શબે આશૂર. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આ રાતના ત્રણ ભાગ કરે છે. એક ભાગ ઇબાદત, એક ભાગ પોતાના સહાબીઓ સાથે પસાર કરે છે, પોતાના અહેલ બૈત સાથે પસાર કરે છે, ને એક ભાગમાં એ મક્તલની ઝિયારત કરે છે, મક્તલ તરફ જાય છે. રાવી કહે છે કે હુસૈનના ખૈમામાંથી એવી રીતના મરમરી અવાજ આવતું હતું કે જેવી રીતના શહેદની માખીઓ અવાજ કરતી હોય ને એવી રીતના તસ્બીહ ઓ તહલીલની અવાજ. ઇમામ હુસૈનને જોવામાં આવે છે કે ઇમામ દર ખૈમા જાય છે, દરેક ખૈમામાં જઈ જઈને બીબીઓને જોઈ છે, પોતપોતાની કુરબાનીઓ તૈયાર કરે છે. બીબી ઝૈનબ સલામુલ્લાહ અલૈહા ઇમામને બોલાવીને કહે છે એ હુસૈન મને એક બીક છે, તું એક કામ કર. હુસૈન તું તારા સહાબીઓને આઝમાવી લીધો છો, એવું તો ન થાય જેવી રીતના મારા બાપાને મૂકવામાં આવ્યું, મારા ભાઈઓના સહાબીઓ મૂકી ગયા, તને પણ આ લોકો મૂકી જાય. કોઈ સહાબીને કાનમાં આવાજ આવી ગયો બીબીનું કે ઈ આપના ઉપર શક કરે છે ઝૈનબ, કે એવું તો નથી કે હબીબ ઇબ્ન મઝાહિર પાસે જ્યારે સમાચાર પહોંચે છે, હબીબ ઇબ્ન મઝાહિર આવીને દર ખૈમે ઝૈનબ ઉપર ઊભી જાય છે, ઊભા રહીને કહે છે એ બિન્ત રસૂલ તમે અગર હુકુમ કરો તો પોતાના હાથથી આપની ગરદન ઉડાવી નાખે.
આપણે તો ખોબરે છે કે ક્યારે હુસૈની નુસરત કરીએ. અગર 70 વખત મને ખુદા જાન દે જિંદગી દે ને મારા જિસ્મમાં 70 કટકા કરી નાખે તોય પણ હું હુસૈન પાછળ પાછો નિસાર થવા તૈયાર છું. હબીબ ઇબ્ન મઝાહિર હુસૈન એક વખત આ બધા ખયામ ને મૂકીને રાતના અંધારામાં મક્તલ તરફ જાય છે, એકલા, સાવ જ એકલા. હિલાલ બિન નાફે જોયો કે ઇમામ અંધારામાં એકલા જઈ રહ્યા છે. હિલાલ પાછળ પાછળ જાય છે. પાછળ જઈને ઇમામ મહેસૂસ કરે છે કે હિલાલ આવ્યો છે. હિલાલને કહે છે, હિલાલ તું અહીંયા શું કરે છે? કે મોલા, હું તમારી હિફાજત પાસે આવી રહ્યો છું કે એવું ન થાય કે અંધારામાં તમારા ઉપર હમલો થઈ જાય. મોલા, આ જંગલ છે, તમે ક્યાં જઈ રહ્યા છો? હિલાલને કહે છે, એ હિલાલ, મને જોવું છે બધી જગ્યાઓ તૈયાર છે આપણી. હિલાલ કહે છે, કેવી જગ્યા? એ કહે છે કે જો હિલાલ, હું તને જગ્યાઓ બતાડું છું, અહીંયા મારો અકબર શહીદ થશે. એ હિલાલ, અહીંયા જો અબ્બાસના હાથ કપાશે, અહીંયા અબ્બાસ ઘોડા ઉપરથી પડશે. એ હિલાલ, તું અહીંયા જો, અહીંયા કાસિમનું લાશેવ પામાલ થશે. હિલાલને બધી જગ્યાઓ બતાડી દીધા. હિલાલ સવાલ કરે છે, મોલા, મારી જગ્યા પર મને એક દેખાડો. હિલાલને કહે છે, હિલાલ, તારી જગ્યા અહીંયા છે. હિલાલ ત્યાં સજદે શુક્ર કરે છે. પછી હિલાલને કહે છે, એ હિલાલ, તું હમણાં પાછળ જા, તું આગળ નહીં વધ. હિલાલ કહે છે, કેમ મોલા? એ કહે છે કે હમણાં હું નીચે નશેબ તરફ જઈ રહ્યો છું. એ કહે છે, નશેબ તરફ કેમ? કે ના, મને નથી ખબતું કે મારી માનું અવાજ તું સાંભળી લે. મારી મા કરબલામાં આવી ચૂકી છે. ફાતમે ઝહરા નશેબને સાફ કરે છે કે કાલે મારી કુરબાની હુસૈન પેશ કરવાનું છે. હુસૈન આ ઝિયારતો કરીને પાછા વળે છે, પાછા ખૈમા તરફ જાય છે. એ ખૈમામાંથી એક રોવાનો અવાજ આવે છે. જનાબે ઉમ્મે કુલસુમ રોતા રહ્યા. જનાબે ઉમ્મે કુલસુમને સહારો દે છે. અબ્બાસ એની પોતાની કુરબાની પેશ કરે છે. આગળ વધે છે. એવી ઝૌજાના ખૈમા ઉપર પહોંચે છે કે જેના થકી ઇમામે હુસૈનને કહેવું પડ્યું કે મને એ ઘર નથી ગમતું જેની અંદર સકીના ન હોય ને રબાબ ન હોય. રબાબની વફાદારી કેટલી મોટી વફાદારી હશે ઇમામે હુસૈન વાસ્તે. ઇમામે હુસૈન જ્યારે જનાબે રબાબના ખૈમા ઉપર પહોંચે છે ને, તો એ જોઈ છે એક માં છે કે જે પોતાના બચ્ચાના ઝૂલા પાસે બેસી માથું નીચે કરીને રોતી રહી છે, ઝારો કતાર રોઈ છે. જનાબે રબાબને ઇમામે હુસૈન કહે છે, એ રબાબ, રોવાનું સબબ કે મોલા, તમે જોયા બધી બીબીઓના બચ્ચાઓ મોટા છે. ખુદાએ મને તમારો જેવો શોહર દીધો છે. મને ખુદાએ તમારા જેવો શોહર દીધો. મને તમારામાંથી બે બચ્ચા દીધા. બંને બચ્ચા, એક મોટી અગર હોય તો મારી દીકરી છે, દીકરી ઉપર જહાજ સાકિત છે. ખુદાએ મને દીકરો દીધો છે કે જે 6 મહિનાનો છે, એ પોતાના ગોઠણનો બલ્બ નથી ચાલી શકતો. હુસૈન ઇમા જનાબે રુબાબ જ્યારે એ કહે છે ને, તો એ ગોઠણનો બલ્બ નથી ચાલી શકતો. મારા મગજમાં એક વાત આવે છે. તમને યાદ છે જનાબે સુગરા પાસેથી જ્યારે અસગરને લેવામાં આવ્યું, અસગરને હુસૈન કામમાં કાનમાં શું કહે છે? કાનમાં કહે છે, અસગર, તારા વગર હું કરબલા ફતા નહીં કરી શકું. અસગર, તને ચાલવાનું છે. કારણ હતું, અસગરની પેદાઈશ થાય છે 10 રજબના, ને ઇસ્લામની અંદર કુરબાની પેશ કરવામાં આવે ને તો જનાવર ઓછામાં ઓછા 6 મહિનાનો હોવો જોઈએ. હુસૈન દુશ્મનો પાસેથી 1 રાતની મોહલત કેમ માંગ્યા? કે કાલે અસગર પૂરો 6 મહિનાનો થશે, કે કુરબાની એવી પેશ કરવી છે મને. જનાબે અસગર ને આ માં જોતી રહે છે ને હુસૈન કહે છે, એ રબાબ, તને ખબર નથી જે શહીદોનો ફહેરિસ્ત છે ને, આ ફહેરિસ્તની મોહર અસગર છે. અસગર વગર ફતા નહીં કરી શકું કરબલા. અસગર એવી કુરબાની દેવાનો છે રબાબ કે અકબરની કુરબાની મારા સામે નાની લાગશે, અબ્બાસની કુરબાની મને નાની લાગશે. અસગરની કુરબાની બાબુલ હવા ઇસ અસગર સવાર થાય છે. શોહદા શહીદ થવા માંડ્યા. બની હાશમનો શોહદા જાય છે. જનાબે અલી અકબરનો લાશો પણ આવી ગયો. હુસૈન યકો તન્હા રહી ગયા. યકો તન્હા રહી જાય છે. હુસૈન એક અવાજ બુલંદ કરે છે, હલ મિન નાસિરિન યનસુરના, હલ મિન મુગીસિન યુગીસના. અરે, છે કોઈ જે મારી નુસરત કરવા આવે? છે કોઈ જે મારા મદદ વાસ્તે મને લબ્બેક? કોઈ જવાબ નથી દેતું. અહીંયા ઉલમા એક લેસન આપે છે આપણે કે જ્યારે જવાનો બધાય હયાત હતા ને હુસૈની ફોજીઓ,
ત્યારે હુસૈન મદદ નથી માંગ્યા જ્યારે હતું કોઈ ત્યારે મદદ નથી માંગ્યું હમણાં મદદ માંગે છે જ્યારે કોઈ નથી રહ્યું કારણ શું છે ઈ કહે છે કે આ હલ મિન નાસરીન સદા છે ને ઈ આજ દિવસ સુધી ગુંજી રહી છે આજે હુસૈન મારાને તમારાથી મદદ માંગી રહ્યો છે હલ મિન નાસરીન અનસરના હલ મિન મુગીથિન યુગીથુના ઈ અવાજ રબાબના ખૈમામાં પહોંચે છે ને બધી બીબીઓ રબાબના ખૈમામાં દાખલ થાય છે ઈ કહે છે રબાબ શું થઈ ગયું ઈ કહે છે અલમિન નાસરિન યનસુરના જ્યારે મોલાએ કીધું અસગર પોતાને જમીન ઉપર પછાડી દીધું ઇમામ હુસૈન આવે છે કહે છે ઝૈનબ આ કારણ શું છે રોવાનું હજી હું આયા છું બીબી કહે છે ભાઈ તમારી આ હલમિન ની અવાજ સાંભળીને અસગરે પોતાને જમીનમાં પછાડી દીધું છે હમણાં સુધી અસગરની એવી હાલત હતી કે કરવટ નથી બદલી શકતો ત્રણ દિવસનો ભૂખો પ્યાસો જેની માનો દૂધ ખુશ્ક થઈ ગયું છે અમે રબાબને ઇમામ કહે છે રબાબ અસગર મારા હવાલે કર રબાબ કહે છે મોલા મને બે થોડી ઘડી આપો ઇમામ જોઈ છે કે રબાબ એક કપડા વિછાવે છે સફેદ કપડું એમાં અસગરને લેટાડે છે માથામાં વચમાં સીન કાઢે છે ગિરેબાન ચાક કરે છે નાનું અમામું બાંધે છે તાહતુલ હનક નાખે છે હુસૈન જોઈ છે અસગર ને રબાબ એવા મુજાહિદ જેવી રીતે તૈયાર કરી પછી અસગર ના આસ્તીનો બલંદ કરીને કહે છે અસગર કોઈ પણ કોતાહી નહીં હોવી જોઈએ મારા મોલાની હિફાજત તારા ઉપર છે પછી લપેટે છે કપડાને ઇમામ જોઈ છે ઇમામ કહે છે રબાબ તું શું કરે છે કે ના મારો દીકરો પણ કોઈ ઓછો નથી આ હૈદર કરાર નો પોતરો છે મને ખપે છે આ એવો જલવો બતાડે કે માણસોને હૈદર કરારની જંગ યાદ આવી જાય રબાબ માં છે બચ્ચાને તૈયાર કરીને હુસૈન સુપુર્દ કરે છે હુસૈન બચ્ચાને બાળે લઈ આવે છે એટલું સખત તડકું હતું હુસૈન અબાના દામને ડાંકે છે અશ્કિયા જોઈ છે હુસૈન ખૈમાથી નીકળી રહ્યા હુસૈન ના પાછળ એક માં દરવાજા ખૈમાના દરવાજા ઉપર ઉભી રહી જાય છે એક નાની દીકરી દરવાજા ઉપર રહી જાય છે હુસૈન ને સકીના પૂછે છે એ બાબા અસગર ને ક્યાં લઈ જાઓ છો હુસૈન જવાબમાં કહે છે સકીના હું અસગર ને સવાલે આપ વાસ્તે લઈ જાઉં છું પાણી તલબ કરું છું કદાચ આ બચ્ચાના કારણે પાણી મરી જાય ને સકીના ને મગજમાં એ છે કે અબ્બાસ તો ગયા અકબર ગયા કાસિમ ગયા ઓને મોહમ્મદ બધાય ગયા કોઈને પાણી નસીબ નથી થયું કદાચ આ બચ્ચો છે 6 મહિનાનો માસૂમ કદાચ એને પાણી મળી જાય બેન છે ને સબર કરી લીએ છે હમણાં સકીના દરે ખૈમા ઉપર ઉભી છે રબાબ દરે ખૈમા ઉપર ઉભા છે હુસૈન લઈ જાય છે અશ્કિયાઓમાં અવાજ બલંદ થાય છે હુસૈન અમન વાસ્તે હુસૈન અમન વાસ્તે કુરાન લઈ આવે છે હું કહીશ મલઉનો આ કુરાન નથી પણ કુરાન નો એક પારો છે કુરાન નાતિક નો એક પારો હુસૈન લઈ આવે છે હુસૈન જ્યારે અબાનું દામન હટાડે છે ને અસગર ને કહે છે એ અસગર અસગર તું હુજ્જતે ખુદાનો દીકરો છો તું તારી હુજ્જત તમામ કર અસગર કેવી રીતે કહે ખબર છે હુસૈન ના હાથમાં છે હુસૈન નો આ 6 મહિનાનો બચ્ચો પોતાની ગરદન ને સીધી કરે છે બતાડે છે કે હું છું અહીંયા જે મારો બાપ કહે છે સાચું કહે છે હુસૈન કહે છે અગર તમારી નજરમાં હું ગુનેગાર છું તો આ બચ્ચો શું કર્યો છે આ માસૂમ બચ્ચો છે જેની માનો દૂધ ખુશ થઈ ગયું છે 3 દિવસનો ભૂખો ને પ્યાસો છે અસગર ને જ્યારે ઇમામ કહે છે હુજ્જત તમામ કર અસગર પાસે તો તલવાર નહોતી પણ તલવાર થી મોટી એક જબાન હતી જે અસગર ખુશ્ક જબાન પોતાના લબ ઉપર ફરાવે છે અશ્કિયા જોઈ જોઈને રોવા માંડે છે મોઢું ફરાવી ફરાવીને રોય છે ઉમરે સાદ ને બીક લાગી અશ્કિયા કહે છે ઉમરે સાદ હુસૈન સાચું કહે છે હુસૈન અગર ગુનેગાર છે તો આ બચ્ચાનો શું ગુનો
એને પાણી દેવામાં આવે. જ્યારે જોયો ઉમરે સાદ કે આ હુસૈનનો બચ્ચો એક ઇન્કલાબ લયામનો છે, અવાજ આપે છે આઈના આઈના હરમલા, હરમલા ક્યાં છે? હરમલાને બોલાવવામાં આવ્યું, હરમલાને બોલાવવામાં આવ્યું. હરમલાને કહે છે ઇખતા કલામ અલ હુસૈન, હુસૈન આ કલામને કતા કરી નાખ. જ્યારે હુસૈન સાંભળે છે, હરમલા તીર ગાળે છે, હરમલા તીર જોડીને ઉભો થાય છે. તીર પણ કેવો? ત્રણ બાળનો તીર, જેનાથી ઝાડ તોડાય એવો તીર, જેનાથી ઊંટને નહેર કરવામાં આવે એવો તીર. ઈ ત્રણ બાળનો તીર એવો હોય કે અહીંયા નોકી હોય, નોક હોય, જ્યારે કોઈને નીકળે ને ત્યારે આ બધું છેદ તું સાફ કરતા નીકળે. ઈ તીર કાતિલ જ્યારે જોડી લે છે, હુસૈન જોયા ઈ કે અસગરને પાણી નથી દેવાના. અહીંયા કાતિલ એનું પોતાનું કામ કરે છે. હુસૈન અસગરને કહે છે, અસગર મને માફ કરજે, મને ખબર છે આ જમીન બહુ ગરમ છે, આ લોકોને લાગતું હશે કે હું તારે ભાઈને પાણી પી લઈશ, અસગર હું અહીંયા તને મૂકી જાઉં છું. આ લોકોને દુશ્મનોને કહે છે, એ દુશ્મનાને ઇસ્લામ, એ દુશ્મનાને દીન, હું મારા બચ્ચાને મૂકી દીધો, કોઈ તમારામાંથી આવીને એને પાણી પીડાવી દે. તમે પણ સાહેબે ઓલાદ છો, તમારા પાસે પણ ઓલાદ હશે. કોઈ ના આવ્યું, ત્યાંથી હરમલાનો એક તીર ચાલ્યો જે પડી જાય છે. અમારે સાથ કહે છે, એ હરમલા આજે શું છે તારા હાથમાં એક કપ કપી છે? હરમલા કહે છે, એ ઉમરે સાદ ખુદા તારા ઉપર લાનત કરે, ખુદા તારા ઉપર લાનત કરે. ઉમરે સાદ કહે છે, હરમલા તને આ કામ કરવાનું છે. હરમલા કહે છે, ઉમરે સાદ જે હું જોઈ રહ્યો છું તું નથી જોતો. ઈ કહે છે, શું જોઈ છે? ઈ કહે છે, જ્યારે પણ હું તીર જોડું છું, અસગરનો નિશાનો બનાવું છું, એક બીબી પોતાનું દામન લઈને આવે છે. ઈ કહે છે, મારો બચ્ચો તારો શું ગણો ગયો? હરમલા મારા બચ્ચાને મૂકી દે. બીજો તીર ઉપાડે છે, બીજો તીર ઉપાડે છે, પડી જાય છે. હમણે ત્રીજો તીર જ્યારે હરમલા જોડે છે, ત્યારે હરમલાના હાથમાં પાછા કપ કપી. ઉમરે સાદ કહે છે, એ હરમલા કેમ વાળ લગાડે છે? ઈ કહે છે, તારે ખૈમાને જો, એક માં ઊભી છે જે મને નથી ખબતું કે એના પોતાના બચ્ચાને એવી રીતે. હુસૈન અસગરને ઉપાડે છે, અસગર મને માફ કરજે, અહીંયાથી હરમલાનો તીર ચાલ્યો. અસગરને ઇલહામ થયું, અસગરની ઈચ્છા કે મારો બાપ બચી જાય, પોતાની ગરદનને ઉપર કરે છે. રાવી કહે છે, ઝુબિહા ઇલલ ઉઝ્ર, ઝુબિહા મિનલ ઉઝ્ર ઇલલ ઉઝ્ર. અસગરનો આ તીર એક કાનમાંથી ગયો બીજી જગ્યાએથી. અઝાદારો, આજે રોવામાં કસર નહીં, આજે માં ફાતેમા ઝહરા આવ્યા છે, આજે અલી ઇબ્ન મુર્તદા તમને જોઈ છે, તમને દુઆઓ મળતી હશે. ઇમામે ઝમાના જ્યારે રોઝે, જ્યારે ઝુહૂર કરશે, ઇમામે ઝમાના કરબલા જશે. કરબલામાં ઇમામે હુસૈનની ખબરમાંથી અસગરના નાના લાશાને ઉપાડશે. પછી કહેશે, પરવરદિગાર મને રજા દે કે હું આ કાતિલોનો બદલો લઈ શકું. ઇમામ ના હાથમાં આ અસગર ઝબાહ થઈ જાય છે. અસગર એક વાહિદ શહીદ છે જે બે વખત કતલ કરવામાં આવ્યો. હમણાં અસગરની હાલત એવી, 6 મહિનાનો બચ્ચાનું માથું કેટલું હોય? અસગરના ગળામાં જ્યારે તીર પડે છે, હુસૈનના બાજુમાં પેવસ થાય છે, હુસૈન તીરને કાઢે છે, ફેંકી દે છે. અસગરના ગળામાંથી ખૂન ટપકે છે. હુસૈન આ ખૂન પોતાના ચુલ્લુમાં લીધા, જોયા આસમાન તરફ કે ચાહે આસમાનને ફેંકી નાખે. આસમાનથી જવાબ આવ્યો, હુસૈન આવી ભૂલ ન કરજે. જમીનને દેવા માંડ્યા, જમીનમાંથી આવાજ આવ્યો,
شاعر کہے چھے انکار آسمان کو ہے راضی زمین نہیں اصغر تیرے خون کا ٹھکانہ کہیں نہیں اصغر نو خون لیے چھے حسین پوتے چہرے مبارک اوپر مڑی رکھے چھے پشی کہے چھے اصغر گواہ رہے جے ہوں روز محشر مارا نانا نے آوی حالت میں مڑوانو چھو حسین اصغر نا لاشا نے اپاڑے چھے جے اڈار ورس نا بچہ نے اپاڑی آئے وہ جے اونو محمد نا جوانوں نے اپاڑی آئے وہ جے قاسم نی پامال گچری لاشا نی لے آئے وہ جے عباس نا لاشا نے پن ساتھ دی دوں جے دشمن جے صحابہ کرام نا لاشا نے اپاڑی آئے وہ آج حسین 57 ورس نو ایک ضعیف دیکھائی چھے جے نا ہاتھ ماں ایک 6 مہینہ نو بچو ای آگر ودے چھے پاچھر آوے چھے انا للہ و انا الیہ راجعون رضاً بقضائہ و تسلیماً لعمرہ حسین کرم استرجا 7 وقت آگر ودے چھے 7 وقت پاچھر آوے چھے میں نے وچار تھائی چھے قداج حسین مگج میں وچار کرتا ہوئی کہ ہوں انی ماں نے کی دو تو پانی پیڑا بھی آؤں چھے ہوں اینی بین نے کی تو چھو کے پانی پیڑا بھی آؤں چھو حسین ایک وقت ہمت جٹاوے چھے ہمت جٹاوی نے جر در خیمہ اوپر آوے چھے ای کہے چھے اے رباب آو تاری امانت مارا پاسے تھی لئی لے رباب نہ آئے وہ خبر چھے سوتی پلہ کون آئے وہ 4 ورسنی سکینہ حسین اصغر نہ لاشا نے اباو تھی ڈاکیلو چھے سکینہ کہے چھے بابا اصغر نے پانی پیوڑا بھی آئے ماں اصغر سے رابطہ ہی گئے ہو حسین کہے چھے سکینہ اصغر ایوی ریتا سے رابطہ ہو چھے کہ کیا رے پاچو پانی نہ مانگے اللہ اکبر رباب سامے آوے چھے حسین ابانو دامن ہٹاڑے چھے اور رباب نی زبان ماں بچی جملہ آئے واں سکینہ جوتی رہی گئی رباب کیسے یا بنیہ امیسلو کا یونہار اے مارا دیکھ رہا تارا جیوا پر نہر تھائی چھے نہیں ازادارو آوی ریتا نہیں ازادارو آوی ریتا نہیں اے غریب ماں نے پرسو دے وہ چھے حسین نے آج اصغر نو پرسو دے وہ چھے خدا تم نے کوئی غم نہ دے سوائے غم حسین جناب اصغر رباب نہ ہاتھ ماں چھے امام حسین کہے چھے رباب تنے خبر چھے کالے سو تھوانو چھے ہوں تنے کہی دوں رباب کہے چھے مارا والی تم نے بتا رہے خبر یہ کہیں جارے مدائی نے ماری نہ فام آو سے تو آلو کا نہ لاشاوں نے پامال کری دے سے رباب اصغر نو جسم جو اٹلو نانو بارک مارو 6 مہینہ نو یہ گورانی تاپو نہیں سمبھاڑی شکے اصغر نے منہ کھپے چھے کہ ہوں دفن کری نہ کھوں خیمہ نہ پاچھر لے آو حسین خیمہ نہ پاچھر رباب نے لے جائی چھے منہ نتی لاکتو کہ دنیا نی کوئی دستور کہ دنیا نی کوئی آنکھ ایوی ریتا جوئی ہوئی کہ ایک ماں چھے پوتا نہ بچہ نے پکڑی چھے میدان چھے جنگل چھے ایک ضعیف باپ چھے جے پوتا نی تلوار کی قبر تیار کری لیو چھے منہ نتی لاکتو کوئی ایوی جوئی ہو چھے تلوار پوتا نی زبان تھی کہے چھے کہ مول منے تو تھا تو دعا ذوالفقار منے خدا ہے دی دی موکلی سے کہ ہوں قاتلوں نے مارو منے خبر نہ ہوتی کہ مارا تھی اصغر نی پر خبر کھوتا وہ ماں سے امام حسین قبر تیار کرے چھے اے عزاداران محترم تھوڑی گومیننتی کری اس کے مارا طرف جو جو روتا ریو زارو قطار رو حق چھے حسین نوے اوپر روائے پہ مارا طرف جو جو حسین اصغر نہ نارا لاشا نے زمین کربلا نہ سپورٹ کرے چھے ماں جوئی چھے اصغر نہ بگنی باجمہ حسین آبی نے بیسی جائی چھے ماتی لیے چھے پن پا باتی ناکتا جائی چھے اصغر نہ پگ بند ہی گیا اصغر نہ پگ بند ہی گیا ماتی آئی بھی اصغر نو جسم اردو بند تھے گئے ہو سینوں بند تھے ہو حسین ہم نہ اصغر نی چھلی زیارت کرے چھے اینا چہرہ نے جوتا ریا حسین کہے چھے اصغر اصغر خدا حافظ
હમણાં મોઢું ફરાવીને છેલ્લી વખત માટી રાખે છે, કે છે અસગર ફી અમાનિલ્લા. અસગર ફી અમાનિલ્લા. એક માં હોય ને, જ્યારે એના સામે કોઈ બચ્ચો ગુજરી જાય તો એ માને સુકૂન મળે. જ્યારે બચ્ચો એના સામે દફનાવી દેવામાં આવે, કેમ કે માટીમાં પણ એક સબરનો પડદો રાખવામાં આવ્યું છે. પણ જ્યારે બીજો દિવસ આવ્યો ને, 11મીનો દિવસ, ત્યારે માથા ગણવામાં આવ્યા કે કેટલા માથા છે. કોઈ કહે છે કે એમાં 73 માથા હતા હુસૈન સાથે. 73 દેખાય છે, એક માથું ઓછું થાય છે. કોનું માથું છે? કે હુસૈન 6 મહિનાનો બચ્ચોનું માથું. આખરી ફિકરાઓ છે મારા. હુસૈન 6 મહિનાનો બચ્ચો છે, જેને હું જોયો. હુસૈન ખૈમાના પાછળ લઈ ગયા. શિમર મલઉન કહે છે, હે ઉમરે સાદ, મને ખબર છે બચ્ચો ક્યાં છે. મને 4 માણસો દે નેઝા સાથે, જે ખૈમાના પાછળ આવ્યા, નેઝા જમીનમાં ચુભોતા ગયા. એમાંથી એક શિમર મલઉન પણ હતો. શિમરના નેઝા જ્યારે જમીનમાં જતા ને નીકળતા, એક વખત એવું આવ્યો કે 6 મહિનાનો બચ્ચો નેઝા ઉપર મુઅલ્લક, નેઝા ઉપર મુઅલ્લક થઈ ગયો હતો. અલ્લાહુ અકબર. શિમર મલઉન બચ્ચાને નેઝા ઉપરથી કાઢે છે, પોતાનું ગોઠણ અસગરના સીના ઉપર રાખ્યો, પછી ખંજર કાઢ્યો, અસગરના ગળાને સભા કરે છે. લોગ ને કહા સગર